બરાબર ચાલુ થઈ ગયું પાછળ ઉપરથી લે ઉપરથી આખું ઉપરથી નીચે આવવા ચારે આ બાજુ લેના આખો લેવાનો આખો ઉપર ઉપર ને મરચા પાણી ભરવાની તો અમરચંદ દશા થઈ જઈ હા બધો ખાસો જતો રહી યાર ટકા પાણી ઓછી ઠોકાઈ દરવાજો ખરો કે ઈહાનું કોઈ દર પાણી નતું આવતું નીચે જ પાણી બેઠું બોલવા દેવા દુખી વાળતા તો કેવા દેવા પણ અમે તો કાળજી એટલી હતી તો હાની મને નથી ખબર ચોથી એન્ટ્રી મારી પેલા શું હતું કાકરી